જય માતાજી, જય મેહુર દાદા। હું છું ભરત જાદવ અને આ ત્રીજો વિડીયો બનાવું છું। ત્રીજો વિડીયો એટલે બનાવું છું કે આપણે બધાય સમાજ માટે બધાય કંઈક કરે છે તો બધાયને ઘરેથી થોડી થોડી શરૂઆત કરી ગયો સમાજને એક કરવા માટે। કેમ કે ઘરે ઘરે હિન્દુ બાબર સમાજની ઘરે ઘરે પ્રમુખો છે, એને ખાસ કહેવાનું કે હવે જેમ બને ને એમ સમાજની નજીક આવતા જાઓ। સમાજનું દુઃખે દુઃખ ને સમાજનું સુખે સુખ, તો જ સમાજ આગળ આવશે। અને મારો ભાઈ વિરોધ કોઈ કરે તો ભલે કરે, ન કરે તો કાંઈ વાંધો નહીં, કરે એને જ માતાજી, ન કરે એને જય માતાજી, એનો કોઈ વાંધો નથી। અને હજી આપણે સમૂહ લગ્નનું આયોજન કરવાનું છે, રેડી ભાવનગર તો થયું છે। હજી આપણા સમાજની અંદર કોઈક જાગૃત થાવ અને આગળ હાલો તો આપણે કંઈક સમૂહ લગ્નનું ગોઠવશું આવતા વર્ષમાં। બાબર સમાજને કે ગોઠવો કાંઈ। જય માતાજી, જય મેહુર દાદા।